20 वर्ष मने पण हैरान करवामां बाकी नहोतुं राख्युं, गुजरात ने बदनाम करवामां बाकी नहोतुं राख्युं, कोर्ट कचेरीओनो पण जईने रोज गुजरात ने बदनाम करवाना खेल खलाता था। मैं आज छापा में वाँच्यू कि हूँ पहलो प्रधानमंत्री जुग जे जामकंडोरण आयो छु। मारे छाथ मारे एवा काम करवाना आवे छे जे हूँ पहली बार ज करू छु, पहला कोई ये कर्या नथी। अने जारे आ क्षेत्र में आवू, आ भूमि पर आवू त्यारे अमारा विठ्ठल भाई रादड़िया नी आज जरूर आवे। भाइयों बहनों, आजे देशना बे महान महापुरुषों नी जयंती छे, अने जेमणे खाली देशनी राजनीति बदली एवू नहीं पण देशनी युवा पेढ़ी में एक नवो विश्वास पैदा कर्यो। निराशानी गर्तमांथी डूबेली युवा पेढ़ी ने बार काढ़वा माटे भगीरथ प्रयास कर्यो। आ बे एवा महान सपूतो जेमणे आ देशे भारत रत्न थी सम्मानित करेला छे। एक एटले आपड़ा जयप्रकाश नारायण जी अने बीजा नानाजी देशमुख, आ बन्ने महापुरुषों की आज जन्म जयंती छे। आदरपूर्वक एमने नमन करिए छे। अने जयप्रकाश जी आजादी ना आंदोलन से लड़ता रहा, अलग चीलो चात्री ने लड़ता रहा, परंतु आजादी पछी पण व्यवस्था बदलवा माटे ये आजाद भारत की सरकारों सामे पण लड़ता रहा। ये समाज ने मानसिकता बदलवा मांगता था, सरकारों की मानसिकता बदलवा मांगता था, अने सशक्त समृद्ध भारत बने एना माटे भ्रष्टाचार मुक्त भारत माटे जी जान नी बाजी लगावी दीधी हती। भाइयों बहनों, एमना साथी नानाजी देशमुख एमने पण एटली समर्पण भावे आ राष्ट्र माटे पोतानुं जीवन समर्पित करी दीधुं। अने मारुं ए सौभाग्य छे के सार्वजनिक जीवन की हजी हूं पापा पगली करतो तो ए वक्त में मने जयप्रकाश नारायण जी ना चरण स्पर्श करवानी तक मिली थी। अने अनेक वर्षों सुधी नानाजी देशमुख साथे काम करवानो मौको मळ्यो हतो। एमना आदर्श एमना जीवन आजे पण अमने बधाने प्रेरणा आपे छे। गरीब होय, आदिवासी होय, वंचित होय, गामडाना लोको होय, एमना जीवनना विकास माटे एमणी जिंदगी आहुत करी हती। अने जयप्रकाश नारायणना पगले चालू एटले लोढाना चणा चावानुं काम होय छे भाईओ, पण अमे ए रस्तो स्वीकार्यो छे। जे काम जयप्रकाशजी अधूरुं मूकीने गया ये भ्रष्टाचार मुक्त भारत माटे थईने आपणे बीड़ू उठाव्युं छे। अने आजे भारत सरकार भ्रष्टाचारियों विरुद्ध में जरा भी हलचल करे तो एक आखू टोळू भेगू थईने कागा रोळ करी मूके छे। भारत सरकार की संस्थाओं ने बदनाम करे छे। अरे तमारी पर जे आरोपों लागी रहा है एनो जवाब सीधो सीधो आपोने भाई, तमे आ देश नी प्रजानु लूटू छे ये तमारे पाछू आपवुं ज पड़शे। आपवुं जोईए कि नहीं भाई? आपणे पाछू लेवुं जोईए कि नहीं? आ तमारा बधाना हकनुं छे कि नहीं?
હવે એના માટે હું કામ કરું કે ન કરું, ગમે તેટલી મારી ટીકા થાય તોય મારે આ કામ ચાલુ રાખવું કે ના રાખવું, તમારા આશીર્વાદ છે ને, ભરપૂર આશીર્વાદ છે, બે હાથ ઊંચા કરીને આશીર્વાદ આપો ભાઈઓ, ભારત માતા કી રંગ રાખ્યો આજે કાઠિયાવાડે. હું દિલ્હી બેઠો ને મને વધારે દૂરનું દેખાય, તમે સ્ટેડિયમમાં બેસીને ક્રિકેટ જોતા હો ને તો દડો ક્યાં જાય છે જરા આંખો આમ દોડાવી પડે, પણ તમે ટીવી પર હોય ને તો આમ ખબર પડે કે આ દડો આમ ગયો, દૂર બેઠા હોય ને તો બરાબર ખબર પડે, એમ મને દૂર બેઠા બેઠા બરાબર સમજણ પડે છે અને દિલ્હીમાંથી કેવા ખેલ ચાલે છે ગુજરાત માટે એની એ મને ખબર પડે છે. ભાઈઓ બહેનો, જે લોકોને ગુજરાતે નકારી દીધા અને ભૂતકાળની ચૂંટણીઓ તમે જોઈ હશે, એ લોકો ગુજરાતના હિતોની વિરુદ્ધમાં એડી ચોટીનું જોર લગાવતા રહ્યા છે. 20 વર્ષ મને પણ હેરાન કરવામાં બાકી નહોતું રાખ્યું, ગુજરાતને બદનામ કરવામાં બાકી નહોતું રાખ્યું, કોર્ટ કચેરીઓનો પણ જઈને રોજ ગુજરાતને બદનામ કરવાના ખેલ ખલાતા હતા. પરંતુ ભાઈઓ બહેનો, સોનાની જેમ તપીને ગુજરાત સ્વર્ણની જેમ બહાર નીકળ્યું છે. ભાઈઓ, આ ગુજરાતની જનતાએ ધીરજપૂર્વક ખંતપૂર્વક આ બધી બદનામીઓને મિટાવી દઈને આજે ચમકતું થઈ ગયું છે. વોટ માટે કેવા કેવા ખેલ ચાલતા હતા એની કોઈ સીમા નહોતી. ભાઈઓ બહેનો, એ બધા એમના ખેલ નકામા ગયા. તમે જોયું તો દરેક ચૂંટણીમાં મારા માટે એવા અપશબ્દો વપરાય, એવા અપશબ્દો વપરાય, મોતના સોદાગરથી માણીને કશું બાકી ના રાખ્યું હોય. અને ગુજરાત દાંત ભીડીને કચકચાવીને જવાબ આપે તોય સુધરતા નહોતા, પણ આ વખતે એમણે નવી ચાલ ચાલુ કરી. જ ભાઈઓ, આ એમની ચાલ સમજવાની જરૂર છે. તમે જોયું હશે આ વખતે કોંગ્રેસ કોઈ સભાઓ નથી કરતી, કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી કરતી, અને કરે તોય મોદી ઉપર હુમલો નથી કરતી, અપશબ્દોનો જરાય ઉપયોગ નથી કરતી. કારણ એણે એક નવી ચાલાકી કરી છે, એનાથી સતર્ક રહેવાની જરૂર છે. એણે શું કર્યું છે, બોલવું નહીં, હોબાળા કરવાની, ચૂપચાપ ખાટલા બેઠકો કરવી, ગામડે ગામડે બધા પોતાના લોકોને પહોંચાડી દેવા, રોકગળ કરવી, પગે લાગવું, બસ એક વખત મદદ કરો, એક વખત બધું જાત જાતનું બધું કરી રહ્યા છે. અને હોબાળા કરવાનો જે કોન્ટ્રાક્ટ છે, ગાળો ભાંડવાનો જે કોન્ટ્રાક્ટ છે, એ એમણે આઉટસોર્સ કરી દીધો છે, બીજાને આપી દીધો છે. આ કામ તમે કરો, આખું ગુજરાતનું વાતાવરણ ડોળો, હોબાળા કરો, ચીચિયારીઓ પાડે, ગંદુ બોલો, એ કામ એમને સોંપ્યું છે. અને ગામડામાં જઈને બેઠું કામ એમણે ચાલુ કર્યું છે. આ એની ચાલાકીઓને સમજો ભાઈઓ, અને એમના આ ખેલ પણ આ ગુજરાતની જનતા પરાસ્ત કરશે એવો મને વિશ્વાસ છે. પરાસ્ત કરશો ને ભાઈઓ, જોરથી કરશો ને, મનને મુઠ્ઠી બંધ કરીને હાથ ઉપર કરીને કરશો ને, સરસ.